મારી હારી ચીબરી હજી ચાય પીતો નહીં અને કે કકોડો વેનતા આવો અને પાછું મેણું એ માર્યું છે. એટલે મેણું એટલે માથાનો કા કહેવાય અને માથાનો કા એટલે એ તો વાત ઉપર વાત આવી અને આ વાતને તો હું હવે સફળ કરીને બતાવ્યો. અને ડોશીના પોડામાં કકોડો ના છોડું તો માનો અમે હુડો ને મને ચા નહીં પીવા જીતો ને પણ ઓની તો વાત. હવે મારું બેટું કકોડો ચો હશે અને આના વહરાતનું આ પાણી કેટલું ભર્યું છે. પાણી મેળો પાતરા તો પી જ. હવે આટલામાં 2-3 વાળ્યું છે કે એમને ચેક કરવા જાય છે. કારણ કે એ વાડી મેં 2 દાડા પહેલાં ચોક વેલો જોયો હતો કે આવડા કકોડો હતો તાર હાલ આવડા છે હશે. એટલે એ કકોડો વેણીને ડૂસીના પોડામાં છોડું. ડૂસી મારી બેટી વહેલા ઓખડી ગઈ છે ને પણ એને તો હું જબરજસ્ત ખેલ શીખાયું. ઓ તારી મારા બેટા ઓય રોડ હતો છે ગયો મને તો લાગે આખું ગળી ગયું કો તો ધરતી ગળી જી. હવે ઓય હેડ્યું તો પગ પેઈ જાય અને પોણી હેડ્યું તો પગ ફોગાય. એના કરતાં પગ પેય એના કરતાં પોણી હેડવું સારું. જુઓ કે ના હોર ખાઈ ગયા. આ મારું બેટું અધૂરું મળ્યું કે એટલું આમ છેલ્લું અને પેલા તો મારું બેટું કોઈ પોણી જાય છે ને રોડે હેડે એવું એ નહીં. હા ઓયલ્યા કાચું તો છે આવાના પડન અમે કે ભાજી રહ્યા ને દવાખાના અમે હારમાં કોણ લઈ જાઉં. ઓહો હેડે એવું થોડું કાચું છે. ફલ ભરાય બાકી અગ્નિ સાટા રહી જાય. આપણે કેમ આપણે આરામનું ખાવાવાળા નહીં મહેનતનું ખાવા. હું આવ્યા છું 125 કિલોમીટર સ્પેશિયલ કકોડા ખાવા અને મારું બધું અમારા ગામમાં તો કોઈ કકોડા હોતા જ નહીં. અને હું તો મારું પેલા વેલા ચેવા વળગ્યા છે વાડી અહીંયા જવા દે આ ખાચી દે હું બે વાડે મારું બેટું 125 કિલોમીટર થી અડધો આવ્યા છું. એક કકોડું જડી નહીં લેતા હવે થોડું નાસ્તો કરવા દે. હા તો હવે ફોન સુધી નહીં ચાલે બીજું જો મારું દુકાનમાં તો લાભ પડીએ નકર ખુશી ઢોકા તો મરી જા. હા હમણાં મારું બેટું બોલાયા તો એટલે કકોડા આવ્યા તો હમણાં જ જાય. મારું ગામ છે પીળાપુરા અને મારું નામ છે શોમત દાદા. અને જો મારા એરિયામાં કોઈ પગ મેલે ને તો ના પગ અને હાથ જુદા કરી નાખું. હું એવો છું અને મારું નામ પડતા જ બધા લોકો છત્રી હોય છે એવી મારી પહેચાન છે. ભાઈ અને પાઉં મારા એરિયામાં તો એટલો બધો કકોડો નહીં હોય. બાજુલા એરિયામાં જવું પડશે. એ એરિયામાં વધારે કકોડો હશે ભલે જે આપણો જીવ જાતો કકોડો છે ને દાદાગીરી કરી લાવો છે. ઓ તારી 125 કિલોમીટર નું મારું બેટું કાંકોડો ચેવડો છે. ઓરું બેટું બીજું છે પેલી બાજુ જાય. હા મારું બેટું વાતા એટલે ચડી જાય નહીં. ઓ તારી એવા હતાઈ ગયા છે. જુઓ કે જોને કર્મ હતા એવી રીતે હતા
કકોડી જોઈ ગયો તો આ મકા ચોક હતી પા કડી થાય એટલે કકોડા હતા શાક તો ખાવા ના મળે પણ કડી તો ખાવા મળી છે ક્યાં લે જવા દે આટલામાં જ હતી મારે બેટું કકોડી પહોંચી ગયો છું તારી મારું બેટું મારા પેલા ચિયો આવી ગયો છે હું 2-3 દાડા પહેલા જોઈ ગયો છું ચિયો કકોડો વેણી ગયો છે આ એક બે કકોડો વચ્ચે છે ચિયો મારો બેટો હતો આ ગોમના બોસ કેટલા લેટવા છે મારા વેસા કકોડા મિલતા નહીં કકોડા 125 કિલોમીટર લેટતા તો મારા બેટા હું આ ગોમનો મેમન જાઉં તોય મારા બેટા આ કાય મારા છે કકોડો રાખતા નહીં જો કે તારી માર બેટો આચિયો ખામ ઉભો છે ઉભા રહો તું કકોડો છોડ મજા નહીં આવે ને મકા જો તને પેલા કકોડો છોડ આવ તું છોડ આમ કાવજી તું લે પેલા આમ કા તું તમે કકોડો છોડ દો આવ આ આમ કા ઉભા રહો એ પૂરે ચાલ માર બીટુ એ પૂરે હાલે તું ક્યાં ગોમનો છે લે હું આયા છે 125 કિલોમીટર થી સ્પેશિયલ કકોડા ખાવા મારે દેખ કા પૂરા એ હોકે તારા ગોમનું નામ ને તોળા પૂરા મારી કકોડી આજા મડાડે લે તમારી કકોડી હતી એટલે તમાર બાવા વાળા તો હા આજા મારો બાવા બા તો એટલે તમાર બાનું તો અંતિમ સંસ્કાર થઈ ગયો છો હોય બાવા આયો છે એ બાવો મુ તો પોકતો જ ના પાડો અને કે શું માગો લે જો હું તમને એક ડાયલોગ કહું જો આપણે આરામનું ખાતા નહીં મહેનતનું છોડતા નહીં તો મહેનત પૂછે હાલે ખબર નહીં એટલે તમે દાદા તમાર ગોમના એટલે મારા છે ને દાદા અલ્યા મારું ગોમ છે આજુ લે પ્રમાડી નાખું વરાગજે પાહો એટલે લે શું છે હાલે તો મારા ગોમના દાદા નિશાની કરી લે એટલે લે દાદા તમે તમારા ગોમના તમારા ઝેરીના તમારા ઇલાકાના લે મારા ડોન છે ને તમે લે તું કહું બાકી હાલે એરિયાનો દાદા શું લે મો આ દાદા હમણે એક મિનિટ તમને ઊંધું થઈ ગયા મારા એરિયામાં તે બોલો છોડો મેમન મજા નહીં આવે આ મજા તો હવે નહીં આવે તું કકોડો ખાવા પણ કકોડો સાઈડમાં પડ્યો તમાર છે એટલું શું છે તમાર શું છે હવે કકોડો સાઈડમાં જા હવે તમે પોઠો ખાઈ જાઓ તારા તો કે તું પોઠા ના ખાઈ જાય તો મારું નો મારા સોમો દાદા ને ભલે ઓડ આજો ઓડ તો યે મારું રૂલ લે શું કરી લો ભલે મારા એમ તો શું કરી ભલે મારા એમ તો મારા અલ્યા આ રાવસે આજો ને હો બધા શું કરી લે અલ્યા આજે વના ખબર નહીં પડી એટલે વરાજુ આ મારો એરિયો છે રાખીને લઈ લીધું છે જો કે પકોડા ખાવા એટલે મારા બધા ભૂલી ના જા કદી બાજુના ગામમાં પકોડું ખાવા ના જાવ ને કે હવે આવે ખા જો મન તો આ જો કે કેવા આયા પોઠું લેવાય નહીં ઉભા રહ્યા અને પા કેવું પોઠું લઈને આયા છે અને પા બાજુના ગામમાં આયા પકોડા ખાવા ખો જો કે મારા બેટા કેવા આવેરા છે અને હું એ જો આ ગામનો હતો
બાદુલિયા ગામનો મુએ હતો પણ આ તો દાદાગીરી બતાવી પડે ભાઈ બે ચાર કકોડો છે છે ને બીજી કકોડી લાવડે આ પાછું કે શેર માટે આવે છે શું હોય એટલે આ તાર સોમો દાદા નહીં દીવા લાય આઠું લઈ લેવા ગે કોણ આવશે વાહ મારું બેટું વાહ કોઈ વેલો મળ્યો છે લા એકલો કાકોડ જ છે આ તો ઈચ્છે છે પણ 4 દાડા પઈ આવે ને આવડા કકોડો થઈ જાય શાક કરવાની મજા જ આવે અને કડી આજ તો કડી થાય એવા વેણ્યા છે પણ બીજે ચોક જાય ને તો અહીંયા લઈ જાવ પછી તો કકોડો મારો બેટો નેનો હે તો મોટો છે ને હા કકોડો તો છે પણ વેણવા પડે મારે બેટો મળી જોઈ છે કકોડો મારો બેટો કકોડો મારો બેટો આટલામાં નથી ખબર નહીં પડતી કે કકોડો હાથ ના અડાડાય અલે શું ગુનો મારો લે તે છોડ્યું પોતા શું ગુનો હા મને શીખડાવ પછી ખાધે ખાઈ ઓમ આવતા તા અમે પેલા બેઠા તા તો તમારો વચ્ચે હરી કરવાના આવે છે હા ચમલે તારા બાની કકોડી છે હા આપડાતું નહીં તારા બાની કકોડી મારા બાની છે મારા બા વઈ જો છે મને પાકી ખબર છે એ દાદાગીરી તો કરતો તમે એટલે દાદાગીરી ના કરવાની કકોડી તમારા બા વઈ ગયા તા ભલે માં બનાવન જા હા હું વેણી તો એ કકોડી મેલ ના કાપી નો છું મેલવું કે નહીં મેલવું એ માપે રાદે એટલે કોઈ તું મને કકોડા વેણી માં ઘેર મોકલાવશે એટલે હું માપી રૂ હા હમની આ પાવ ઓરાગ તને કકોડા દાજી સડ્યા છે તો કામન બટાકા દાજી સડ્યા છે એકને તો લાપડે ના આસુ પાય માપે રાદે તું એ લાફડા આવે ને એ બીજા આને આ તો બબ્બર છે તને ખબર ના હોય તો અલ્યા ખોટા નકામાં હમણે બાજુલા ગામના સમ માર ખાઈને જોઈ હારું ના લાગે પાછું હું શું કહેતો તો પ્રેમથી જતા રહો ને કે પછી બાજુલા ગામના તો પછી ધોવા પડે હારું ના લાગે હું શું તને ડાયલોગ મારતા આવડે મને આવડે તો આનો ડાયલોગ ગોપાલ એ તને ડાડે કકોડો મેઠો હશે તો છે ને મને કોઈ ફતરા નહીં હોય ઓરાક ડાયલો ફોન તો મરી ગયો છે પણ આ જે કકોડે રે ને ઈ તો મુલે ને કે અમને કાપીને પરતો કરી પાછો તાર મને આ ખાલી કકોડું બટીને વતાય ખબર નહીં પડતી હા કે બીજા કકોડે હાથ ના દે જાય હા અલે ઓ તારી તો મને છોડી ગયો હા લે તો છોડી લે મન છોડી ઓય ખબર પાડું ઓય લે શું કરી લે કોની માથા ઉપર ચડી ગયો એટલે પછી વાત વટ ઉપર આવી ઓય આપા આડી ગયું છે હવે આ દોશીએ વેલા બોલી હતી ને તું એક તો આડો આવ્યો છે ને પણ તને ખબર નહીં કે આખાનો એરિયા છે તો આ કનો એરિયા છે ખબર નહીં પડતી કે કોકના કપડો ના લેવો ખબર નહીં પડતી હા મારો વાળો કે થાતું કોનો અસુ કરો અમે મજાક કરું છું પુરાના કામને ઓનો કોજી ગાલ પાછો હું તને એક વાત કહું જો એક શરત હું તને કહું છું તને મંદુરોત કે છે જો આપણે બેન થી જે હાર્યો એટલે આને ગુલામ થઈ જાય કકડો વેણી હાસી હાલ છે હવે આપણે બે જંગ લડાય પછી કકડો ખાવું લેતા
પડશે હવે હોમો પડશે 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 હોમો કકોડો વેણી કકોડો વેણી આ કકોડો લે તારો તો તારા કન્નો એકદમ હોમો પત્તા વિચારી લેવાનું પાસ લે કકોડો વેણી હાર્દિની વાંધો ના કે પોઠાય પાછો કંકાની ચેલેન્જ આલી હતી એક જણે ચેલેન્જ આલી હતી કે શેર ઉપર શેર તો હોય જ અને હું તને એક વાત કહું હે દેખ કકોડો વેણાઈને પતી ગયું મુએ તને એક ચેલેન્જ આનું લે કલર સુર ને કે બાકી હરખાઈ નહીં આવે હાલે એ હવા શેર ઉપર હવા શેર તો હોય જ હોય જ હોય જ. રાખી હોય છે ને કમને તને મિલી એક બબ્બર શેર મળશે જોઈ લેતી લે કોમલ તો કે અમને તારો શેરમાંથી કુતરી કરીને છે જાને કે એ ભૂંડ તું જોઈ લે દે ખાલી મારા કો મારો હવે બચી ના મારું તો આ સુવર હું બેટા. પેલા પુરાનો ને હું એ તો લીલા પુરાનો છું પાછો નહીં પડ પાછો હારું જોઈ લે દે હવે તું આઈ ગયા જો તારા શું હાલ થાય ના વો થાતા મેં હમને કે અમને મિલ્યું પાછો તે એકલા સાડા કે પોટવે હમણે અમે વન ખોજી કાઢ્યો રો જો કે મને હોવામાં પડે એટલે એને ખબર છો હે કે આ હુડો ફર્યા ને પાદલિયા ગામના હતા પણ એમાં પાવર વટીને કકોડો લઈને જતા રહ્યા હવે બીજે જવા જ માર બેટો જબ્બર માર્યો પેલા કેવી વાત તો હાસી પડી શું મારું બેટો એન મુ હવા શેર મળ્યો અને મને હવા શેર મળ્યો હોય એમથી એવું પેર આ જબ્બર મારે બાજુ લે ગોમમાં હવે કજી ના આવું હવે ડોશી ના મુ બાજુ લે માર ભૂલ કરીને કકોડો તો વેણ્યો ઓ તારી આ તો નોતારો વેલો મળી ગયો છે મારો બેટો કકોડો તો જબ્બર હશે પાછો જોવા દે ઓહો હો કકોડો તો જબ્બર છે વેણવા પડે મારા બેટા મારો બેટો જીવો મારો હજર